गुड आफ्टरनून विद्यार्थी मित्रों, आज आप धोरण चार ने अंदर विषय इंग्लिश भणवानो छे। तेनी अंदर तमारे स्वाध्याय पोथी में करवानो छे। स्वाध्याय पोथी ने अंदर आप पेज नंबर 44 में अहीं सुधी सीखी गया। हवे त्यांथी आगळ छे वेर इज एंड वॉट इज ही डूइंग। वेर एटले एनी अंदर आप जोईए वेर इज एटले क्या छे, वेर एटले शू थाय, क्या इज एटले छे, वेर इज एटले कि क्या छे। आपणे कोईने इंग्लिशमां प्रश्न पूछो होय कि क्या छो तू, तो कई रीतना पूछीशू, तो वेर इज वेर वडे प्रश्न पूछीशू। जो एनी अंदर शू छे, जो कोई पण वस्तु, व्यक्ति, प्राणी, पक्षी वगैरह क्या छे, एटले के ते स्थान क्या छे, ते जाणवा माटे वेर वडे प्रश्न पूछाय छे। धारो के हूँ एम कहूँ टेबल उपर बिलाड़ी बैठी छे, तो मारे एम पूछवू कि बिलाड़ी क्या छे, तो वेर इज केट, एटले के बिलाड़ी क्या छे, तो वेर इज, बिलाड़ी ने शू कहेवाय, केट, तो वेर इज केट। एवी रीतना पूछी शकूँ छू। हवे तेना परथी अहींया एक्जाम्पल उदाहरण आपेलू छे। जो पहलू छे वेर इज मोना, मोना क्या छे, मोना क्या छे, वेर एटले शू थाय, क्या, मोना क्या छे, तो मोना क्या छे, तो मोना इज इन ध गार्डन। मोना पहला लखीशू पछी इज, वेर नी जग्याए लखीशू इन ध गार्डन, एटले कि मोना बगीचामां छे। तेवी ज रीतना बीजू छे वेर इज राम, राम क्या छे, तो राम इज इन ध किचन, किचन एटले रसोड़ू, तो राम इज, वेरनी जगह लखीशू इन ध किचन, एटले के राम रसोड़ामां छे। त्यार पछी त्रीजू छे एवी ज रीते, तो वेर इज ध मंकी, मंकी एटले शू थाय, वांदरो, वेर एटले क्या, वांदरो क्या छे, तो आपणे लखीशू तेमां शू के इट इज, एटले के मंकी इज ऑन ध रूफ, क्या हा, तो रूफ एटले छापरू, ओन एटले ऊपर, एटले कि छापरा ऊपर छे, ते छापरा ऊपर छे, एटले कि वांदरो छापरा ऊपर छे। હવે ત્યાર પછી આગળ વોટ, પહેલાં વેર વડે કર્યું, હવે વોટ, વોટ એટલે શું થાય, વોટ ઇઝ શી અથવા હી ડુઈંગ, એટલે કે તે શું કરી રહી છે અથવા કરી રહ્યો છે। કોઈ પણ વ્યક્તિ અથવા પ્રાણી અથવા પક્ષી શું કરી રહ્યું છે તે જાણવા માટે વોટ ઇઝ શી હી એન્ડ ઇટ ડુઈંગ વડે પ્રશ્ન પૂછવામાં આવે છે। કોઈ પણ વ્યક્તિ, વ્યક્તિ એટલે કે માણસ અથવા પ્રાણી અથવા પક્ષી શું કરી રહ્યું છે તે જાણવા માટે વોટ વડે પ્રશ્ન પૂછવામાં આવે છે। એક્ઝામ્પલ તરીકે, ઉદાહરણ તરીકે, વોટ ઇઝ હી ડુઈંગ, એટલે કે તે શું કરી રહ્યો છે, છોકરો છે એટલા માટે કરી રહ્યો છે, તો હી ઇઝ ઇટિંગ એન એપલ, એટલે તે સફરજન ખાઈ રહ્યો હશે, તો એમાં પૂછ્યું તમે તે શું કરી રહ્યો છે, તેનો જવાબ લખીશું તે સફરજન ખાઈ રહ્યો છે, એટલે કે હી ઇઝ, તે એટલે હી ઇઝ ઇટિંગ એન એપલ, તે સફરજન ખાઈ રહ્યો છે। જો અહીંયા લખ્યું છે ને ગુજરાતીમાં, તે સફરજન ખાઈ રહ્યો છે। એ જ રીતના આગળ વોટ ઇઝ શી ડુઈંગ, એટલે કે તે શું કરી રહી છે, વોટ ઇઝ શી ડુઈંગ, તે શું કરી રહી છે, તો શી ઇઝ રીડિંગ અ બુક, રીડિંગ એટલે વાંચવું, અ બુક એટલે કે પુસ્તક વાંચી રહી છે, તે પુસ્તક વાંચી રહી છે। હવે તેના પરથી આપણે સામેના પેજ પર છે પ્રશ્ન, જો પ્રશ્ન નંબર 6 છે, ચિત્રો જોઈ પ્રશ્નો વાંચો અને ઉદાહરણ પ્રમાણે કાઉન્સમાંથી યોગ્ય ઉત્તર પસંદ કરી લખો। આપણે પહેલું ઉદાહરણ આપેલું છે, જો વેર ઇઝ ધ કેટ, વેર એટલે ક્યાં, વેર ઇઝ ધ કેટ, તો આપણે કાઉન્સમાંથી સાચો શબ્દ પસંદ કરવાનો, ક્યાં છે, તો કે ટેબલની ઉપર, તો અહીંયા જો ઇટ ઇઝ ઓન ધ ટેબલ, ઇટ ઇઝ ઓન ધ રૂફ, રૂફ એટલે છાપરું, તો તે ક્યાં છે, ટેબલ ઉપર, તો પહેલું આમાં આવશે ઇટ ઇઝ ઓન ધ ટેબલ, તો શું આવશે, ઇટ ઇઝ ઓન ધ ટેબલ, ટેબલ ઉપર છે। એવી જ રીતના આગળ છે વોટ ઇઝ હી ડુઈંગ, તો તે શું કરી રહ્યો છે, ખાઈ રહ્યો છે, ખાવું હોય તો ઇટિંગ, હી ઇઝ ઇટિંગ, આમાં ડ્રિંકિંગ આપેલું છે પહેલું, તો ડ્રિંક એટલે પીવું અને ઇટ એટલે ખાવું, તો આમાં બીજો ઓપ્શન આવશે હી ઇઝ ઇટિંગ। તેના પરથી આગળ છે પહેલું,
वेर इज शी, तो तेनी क्या छे, तो किचन में छे, क्या छे, रसोड़ा में देखाय छे ने, तो रसोड़ू एटले किचन, तो शी इज इन ध किचन, अहीं लखीशु शी इज इन ध किचन। त्यार पछी बीजू छे वॉट इज ही डूइंग, ते शू करी रह्यो छे, तो पतंग चगावी रह्यो छे, पतंग चगावा माटे ही इज फ्लाइंग, फ्लाइंग एटले उड़ाड़ो, एटले कि पतंग उड़ाड़ी रह्यो छे, तो ही इज फ्लाइंग अ काइट। त्रीजू छे वेर इज ही, ते क्या छे, तो ते क्या छे गार्डन में छे, क्या छे बगीचा में, तो ही इज इन ध गार्डन। त्यार पछी आगळ वॉट इज शी डूइंग, ते शू करी रही छे, तो ते सूई रही छे, तो सू हो तो स्लीपिंग, तो ही शी इज स्लीपिंग। त्यार पछी आगळ छे पेज नंबर 46 पर वेर इज शी, तो ते क्या छे, तो क्लासरूम में बेंच पर बैठी छे, एटले क्या हशे क्लासरूम में, ते शी इज इन ध क्लासरूम। त्यार पछी आगळ छे छठ्ठू वेर इज शी डूइंग, तो ते नाची रही छे, तो नाचू हो तो डांसिंग, तो शी इज डांसिंग। छेले छे आगळ छे वेर इज ध डॉग, एटले कि कूतरो क्या छे, तो कूतरो क्या छे चेर ऊपर, एटले कि खुर्शी ऊपर छे, तो इट इज ऑन ध चेर, ते खुर्शी ऊपर છે। હવે આગળ વોટ ઇઝ હી ડુઈંગ, તો તે શું કરી રહ્યો છે, તરી રહ્યો છે, તરવું એટલે સ્વિમ, તો હી ઇઝ સ્વિમિંગ। પછી આગળ વોટ ઇઝ હી ડુઈંગ, તો તે ઝાડ ઉપર ચડી રહ્યો છે, એટલે હી ઇઝ ક્લાઇમ્બિંગ અ ટ્રી। અને વોટ ઇઝ શી ડુઈંગ, તો શું કરી રહી છે, સાયકલ ચલાવી રહી છે, તો શી ઇઝ રાઇડિંગ અ બાઇસિકલ, બાઇસિકલ એટલે સાયકલ। સામેના પેજ પર છે 47 પર વોટ ઇઝ હી ડુઈંગ, તો તે પાણી પી રહ્યું છે, પીવું એટલે ડ્રિંક, તો હી ઇઝ ડ્રિંકિંગ। અને આગળ છે છેલ્લે વોટ ઇઝ શી ડુઈંગ, તો દોરડા કૂદી રહી છે, દોરડા કૂદવા હોય તો સ્કીપિંગ, તો શી ઇઝ સ્કીપિંગ। હવે જો પ્રશ્ન નંબર 7 છે, તમારા વિશે તમારા કુટુંબ વિશે માહિતી લખો અને વાક્ય પૂર્ણ કરો। તમારા વિશે તમારી માહિતી લખવાની છે, તો આઈ એમ અ ગર્લ, હું છોકરી છું, એટલે અહીંયા લખું ગર્લ। હવે જો તમે છોકરા હોય તો તમે શું લખશો, બોય, છોકરા હોય એના માટે બોય અને છોકરી માટે ગર્લ। હવે માય નેમ ઇઝ હિના, હું મારું નામ લખું હિના, તો તમારે તમારું અહીંયા નામ લખવાનું છે, બીજામાં તમારું નામ કેવી રીતના ઇંગ્લિશમાં લખવાનું છે, તમારું નામ। પછી ત્રીજું છે આઈ એમ ઇન ક્લાસ 4, એટલે કે ચોથા ધોરણમાં ભણું છું। પછી માય ફાધર નેમ ઇઝ, અહીંયા શું લખવાનું, તમારા પપ્પાનું નામ લખવાનું છે। ત્યાર પછી નીચે માય મધર નેમ ઇઝ, અહીંયા મમ્મીનું નામ। ત્યાર પછી આઈ હેવ બ્રધર્સ, એટલે કે તમારે કેટલા ભાઈ છે, જો એક હોય તો 1, 2 હોય તો 2, 3 હોય તો 3, એવી જ રીતના નીચે સિસ્ટર અથવા સિસ્ટર્સ, એટલે કે કેટલી બહેન છે તે અહીંયા લખવાનું છે, એક હોય તો 1, 2 હોય તો 2 અને 3 હોય તો 3, એવી રીતના આ તમારે ખાલી જગ્યા પૂરવાની છે, તમારે જાતે કરવાનું છે, તમારા પરિવાર પરથી તમારી કુટુંબની માહિતી છે, એટલે તમારે જાતે લખવાની છે, અને નામ લખો તે સાચા લખવાના છે। હવે આગળ છે પ્રશ્ન નંબર 8, બંધ બેસતા ન હોય તેવા ફરતે રાઉન્ડ કરવાનું છે, તો પહેલું છે ડ્રાઈવર, સિસ્ટર, કોબલર અને ડૉક્ટર, આમાં 3 વ્યવસાયકાર છે અને 1 સિસ્ટર અલગ પડે છે, તો સિસ્ટર ઉપર રાઉન્ડ કરીશું। ત્યાર પછી બીજું છે ફાધર, મધર, બ્રધર અને ટીચર, આ બધા ફેમિલીમાં આવે છે, પરિવારમાં આવે છે, અને ટીચર તો શિક્ષક હોય છે, એટલે એની ફરતે રાઉન્ડ કરીશું। ત્યાર પછી ત્રીજું છે રેડ, એપલ, બ્લુ અને ગ્રીન, તો રેડ, બ્લુ અને ગ્રીન શું છે, કલર છે, અને એપલ ફળ છે, તો અહીંયા એપલ ફરતે રાઉન્ડ કરીશું। ત્યાર પછી ચોથું કેરટ, મેંગો, એપલ અને ઓરેન્જ, તો મેંગો, એપલ અને ઓરેન્જ ફળ છે, અને કેરટ શાકભાજી છે, તો અહીંયા રાઉન્ડ કરીશું। પછી પાંચમું છે મેંગો, રેડીઝ, બ્રિંજલ અને કેરટ, તો રેડીઝ, બ્રિંજલ અને કેરટ શાકભાજી છે, અને મેંગો ફળ છે, તો અહીંયા રાઉન્ડ કરીશું। ત્યાર પછી આગળ બસ, કાર, પેન અને બાઇસિકલ, તો આ ત્રણેય વાહન છે અને પેન વસ્તુ છે, તો અહીંયા રાઉન્ડ કરીશું।
જે સાતમું છે બુક, પેન્સિલ અને ઇરેઝર અને ટ્રી. તો ટ્રી અલગ પડે છે એટલે તેની ફરતે રાઉન્ડ થશે. પછી આઠમું લોટસ, મારીગોલ્ડ, બનાના અને રોઝ. તો લોટસ, મેરીગોલ્ડ અને રોઝ ફૂલ છે અને બનાના ફળ છે, તેની ફરતે રાઉન્ડ થશે. પછી નવમું છે ક્રો, એલિફન્ટ, સ્વોન અને સ્પેરો. તો ક્રો, સ્વોન અને સ્પેરો શું છે? પક્ષી છે અને એલિફન્ટ પ્રાણી છે. તો એલિફન્ટ ફરતે રાઉન્ડ કરીશું. તેવી જ રીતના દસમું છે કાવ, ડોગ, કેટ અને પેરટ. તો કાવ, ડોગ અને કેટ પ્રાણી છે અને પેરટ પક્ષી છે. તો પેરટ ફરતે રાઉન્ડ કરીશું. તો તમને અહીંયા સુધી જેટલું ચાલ્યું છે તે તમારે ઘરેથી લખવાનું છે અને બાકીનું બધું આપણે આવતા વિડીયોની અંદર જોઈશું.